ની અંદર 2024માં એક નવા ભારતની જે શરૂઆત કરીશું. બિલકુલ બિલકુલ, અને નરેન્દ્ર મોદીના શબ્દો હતા, ના રૂકે હૈ ના ઝુકે હૈ ના થકે હૈ ના થકેંગે. એટલે આવનારા 5 વર્ષમાં હવે તેમણે શું કરવાનું છે તેનું વિઝન પણ અહીંયા બતાવી દીધું છે. ન્યૂ ઇન્ડિયાની વાત તેઓ પહેલા જ કરી ચૂક્યા છે, એટલે આવનાર 5 વર્ષમાં હવે ન્યૂ ઇન્ડિયા કઈ ગતિએ આગળ વધશે તે જોવાનું રહેશે. પરંતુ સૌથી મોટો આભાર નરેન્દ્ર મોદીએ જનતાનો માન્યો છે અને જનતાને કૃષ્ણ સાથે સરખાવી છે. આ સાથે જ આપણે અહીંયા ડિબેટમાં પણ જોડાયા, મારી સાથે ગેસ્ટ પેનલ જોડાઈ છે, અને એક મહાનાયક અને એક ચાણક્યા બંને જે ચહેરા છે તેના વિશે વાત કરીશું. પરંતુ જે ચહેરાઓ હાર્યા છે તેની પણ વાત સૌથી અગત્યની છે. આ હારની પાછળ કયા કારણો જવાબદાર છે તે પણ જોઈશું. અને બીજેપી ફક્ત દેશમાં નથી જીતી, પરંતુ હવે જે કોંગ્રેસ પાસેના રાજ્યો છે તેના પર પણ કબજો જમાવવા જઈ રહી છે. એટલે કોંગ્રેસ પાસે હવે જે ગુમાવ્યું છે તેના કરતા વધુ ગુમાવવાનું છે. આ બધા જ પાસાઓને આવરી લઈશું અત્યારની આપણી ડિબેટમાં. અને મારી સાથે આ મહાચર્ચામાં જોડાયા છે બીજેપી તરફથી આપણી સાથે કિશનસિંહ જોડાયા છે, કોંગ્રેસ તરફથી મનીષભાઈ દોશી આપણી સાથે છે, દિલીપ ગોહિલ આપણી સાથે છે, શિરીષ કાશીકર આપણી સાથે છે, વિશેષજ્ઞો આપણી સાથે જોડાયા છે, પરિમલભાઈ ત્રિવેદી વિશેષજ્ઞ આપણી સાથે જોડાયા છે, અને ન્યૂઝ 18 નેટવર્કના ગ્રુપ કન્સલ્ટિંગ એડિટર બ્રિજેશ કુમાર સિંહ પણ આપણી સાથે જોડાયા છે. સૌ મિત્રોનું સ્વાગત છે. પહેલા એક ક્વિક રિએક્શન બધા પાસેથી લઈ લઈએ. જીતનો શ્રેય નરેન્દ્ર મોદીને. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સૌપ્રથમ અમે જીતનો શ્રેય ભારતીય જનતા પાર્ટીના 11 કરોડ દેવદુર્લભ કાર્યકર્તાઓ, જનતા જેણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે નરેન્દ્રભાઈ મોદી વતી એમનામાં અપાર વિશ્વાસ જન્માવીને જે કાર્ય કર્યું છે એને આપીએ છીએ. ઓકે, જીતનો શ્રેય નરેન્દ્ર મોદીને. હારનો ઠીકરું કોના ઉપર? લોકતંત્રની અંદર સૌથી પહેલાં તો જીત મેળવનાર માનનીય નરેન્દ્રભાઈ મોદી અને પક્ષને ભારતીય જનતા પાર્ટીને હું આપના માધ્યમથી અભિનંદન આપું છું, અને આશા રાખું છું કે જે આશા અને અપેક્ષા સાથે તેમણે કેમ્પેન કર્યું હતું અને જે આ જીત મળી છે ત્યારે એ મુદ્દાઓને લઈને દેશને ન્યાય મળે. જ્યાં લગી સવાલ છે લોકતંત્રની અંદર, તો નૈતિક જવાબદારી તરીકે અમારા પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલજીએ પણ સંભાળી છે, અને ગુજરાતની અંદર જ્યારે અમારી અમને બેઠક નથી મળી, અપેક્ષા મુજબ અપેક્ષા કરતાં વિપરીત પરિણામ મળ્યા છે, ત્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય અમિતભાઈ ચાવડાએ પણ નૈતિક જવાબદારી સ્વીકારી છે. લોકતંત્રમાં હાર જીત થતી હોય છે, પણ અમે આગળ વધીને વોટ નેક્સ્ટ, એટલે હવે વધુ સારું શું કરી શકીએ, કઈ રીતે લોકતંત્રમાં વિપક્ષ તરીકે પણ અમારી જવાબદારી બને છે, લોકોના મુદ્દાઓ માટે અમે કઈ સારી રીતે અસરકારક રજૂઆત કરી શકીએ, અને અંતે તો સમગ્ર બધાનું લક્ષ્ય એક જ છે કે લોકતંત્રમાં સામાન્ય નાગરિકને ન્યાય મળે. ઓકે, ન્યાય મળે, પરંતુ આ ન્યાય તો કોંગ્રેસનો ચાલ્યો નહીં, ન્યાય યોજના ન ચાલી જેની વાત કરવામાં આવી હતી, કારણ કે એની સામે જે ચાલ્યું છે વધારે એ વધારે અગત્યનું સાબિત થયું. રાષ્ટ્રની સુરક્ષા, રાષ્ટ્રવાદનો મુદ્દો અને નરેન્દ્ર મોદીનું પોતાનું નામ. પણ હું નરેન્દ્ર મોદીને જશ આપવા સાથે સંગઠનના માટે એટલા માટે આપું છું, ભાજપ આપે છે અર્થમાંની, પણ બીજા અર્થમાં આપું છું કે માત્ર રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રીય સુરક્ષા અને એર સ્ટ્રાઇકને કારણે પોતે જીતી જઈશું એવા આત્મવિશ્વાસમાં રહેવાને બદલે ચૂંટણી જીતવા માટે બાકી જે પણ કંઈ મહેનત કરવી પડે એ મહેનત પણ કરી હતી સાથે સાથે, એટલે એ જે કોમ્બિનેશન થતું હોય છે એને કારણે જીત મળતી હોય છે. એટલા માટે બાકીના પક્ષોએ આત્મમંથન તો કરશે પોતાના માટે, પણ એમણે એ પણ કરવું જોઈએ કે ચૂંટણી જીતવા માટે તમારે શું શું કરવું પડે. તમારા મુદ્દા કાર્યક્રમ ખરા, પણ તમારે જે ગ્રાઉન્ડ વર્ક કરવાનું એ પણ તમારે કરવાનું તો રહે છે. ગ્રાઉન્ડ વર્ક સૌથી અગત્યનું છે, એના વગર ન થાય, કારણ કે બૂથ બૂથ સુધી બીજેપી જતી હોય છે અને લોકો સુધી જતી હોય છે, તેમને ખબર છે કે કઈ જગ્યાએથી કયો વોટ તેમને મળવાનો છે ત્યાં સુધી તેમને ખબર હોય છે. મને લાગે છે આ જીત વિકાસ રાષ્ટ્રવાદની જીત છે. 2019ની ચૂંટણી વિકાસ રાષ્ટ્રવાદના નામે લખાશે, જેના જીતના જેને કહેવાય તારણહાર એ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ ચોક્કસ એને સિર્યા શિરપાવ જાય છે. કુલ મળીને સંધ્યાજી, મારે આ ઇલેક્શનની જે આંખે ઉડીને વળગેવી વાત એ છે કે આખું ઇલેક્શન મોદી સેન્ટ્રિક રહ્યું છે. તમે જુઓ કે અત્યાર સુધી ભાજપને હિન્દી બેલ્ટ આધારિત પાર્ટી કહેવામાં આવતી હતી, પણ તેલંગાણા હોય, આંધ્રપ્રદેશ હોય, આવી આવી જગ્યા ઓરિસ્સા હોય, પશ્ચિમ બંગાળ હોય, ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીએ સીટ મેળવીને સાબિત કર્યું છે કે હવે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાષ્ટ્રમાં પથરાઈ છે. સામે પક્ષે કોંગ્રેસની સ્થિતિ એવી છે કે એની જે યુપીમાં જેટલી ભાજપે મહાગઠબંધનની સામે જેટલી સીટો લીધી એટલી સીટો રાષ્ટ્રીય કક્ષાએ યુપીએ અથવા કોંગ્રેસે લીધી નથી, એટલે કોંગ્રેસે લીધી નથી. આ કોંગ્રેસ માટે ચિંતાનો વિષય છે. જી, દિગ્ગજો પણ હાર્યા છે, સૌથી મોટો સવાલ તો એ દિગ્ગજો સામે જ ઊભો થઈ રહ્યો છે કોંગ્રેસના. હા, એટલે એ જે પરિમલભાઈએ વાત કરી કે જે પ્રકારની રણનીતિ આ એક મોટી રાજનૈતિક તાકાત સામે
અપનાવી જોઈ હતી એ તાકાતનો ઉપયોગ અને એ રણનીતિનો ઉપયોગ જે છે યુપીએ અને અન્ય પક્ષો નથી કરી શક્યા. રણનીતિ, આ રણનીતિ કામ નથી લાગી, નરેન્દ્ર મોદીની રણનીતિ કામ લાગી, પરંતુ કોંગ્રેસની રણનીતિ કેમ ના કામ લાગી? ક્યાં કાચા પડી ગયા છે પ્રિયજી? સંધ્યા, માર્કેટિંગનું એક બહુ સિમ્પલ પ્રિન્સિપલ છે કે આ પ્રોડક્ટની માર્કેટિંગ થાય છે જેની બેસિક ક્વોલિટી બેટર હોય. નરેન્દ્ર મોદીના સંદર્ભે આખો જે કેમ્પેન ચાલતો હતો અને આખા દેશમાં પ્રવાસ પણ જ્યારે થયો, એક વસ્તુ બહુ ડિસ્ટિંક્ટ હતી કે બ્રાન્ડ મોદી આ બહુ ઇન્ટેક્ટ હતો. આ આને જે ડિલિવરી છે આના બાબત લોકોમાં ઘણી બધી એક તરફ સે કહી શકાય લોકો આશ્વસ્ત હતા. તો બ્રાન્ડ મોદી ઇન્ટેક્ટ હતો, બીજો લોકોની એક્સપેક્ટેશન કે આ માણસ કરી શકે, ત્રીજો પાર્ટીનું સંગઠન, આ બાબતમાં કોઈ બેમત નથી કે જેટલા પણ પોલિટિકલ પાર્ટી આજની તારીખમાં આ દેશમાં એક્ટિવ છે આમાં સૌથી સંગઠિત ઓર્ગેનાઇઝેશન કોઈ પાર્ટીના છે તો આ ભાજપ છે. અને ભાજપની આ પરિસ્થિતિ માટે નિશ્ચિત તૌર પર અમિત શાહને કહી જાય છે, છેલ્લા 5 વર્ષમાં જે રીતે આ આખો સંગઠનને આ રિબિલ્ડ કર્યા છે, નવા નવા ગ્રાઉન્ડ કવર કર્યા છે, આનો પરિણામ આ છે કે એક સક્ષમ બ્રાન્ડ સાથે આને લાભ લેવા માટે એક સક્ષમ ઓર્ગેનાઇઝેશન છે જેનો ફાયદો આ થયો છે કે આ આશ્ચર્યજનક પરિણામ એક તરીકે કહી શકાય. ભાજપ ક્લેમ કરતો હતો બટ આ ખરેખર ડિલિવર થશે, આ ડિલિવર થયો છે. અને મને લાગે છે કે આઝાદ ભારતના ઇતિહાસમાં જે પોલિટિકલ જર્ની છે, આ દેશની જે લેજિસ્લેચર જર્ની થઈ, આમાં એક બહુ મોટો પડાવ છે આજના દિવસ. જી, એટલે ફક્ત નહેરુ કે ઇન્દિરા ગાંધીને યાદ નહીં કરવામાં આવે, પરંતુ ઇતિહાસમાં સૌથી મોટું નામ હવે કંડારાઈ ગયું છે અને તે છે નરેન્દ્ર મોદી અને અમિત શાહનું. દિલીપભાઈ સંઘાણી પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે ગાંધીનગરથી. દિલીપભાઈ, આપનું સ્વાગત છે અને આભાર અને સાથે જ શુભકામનાઓ પણ આપને આપી રહ્યા છે આ જીત માટે. આપ પહેલી શુભકામના કોને આપી છે એ જણાવો પહેલા. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને અમિતભાઈના સંગઠન, કુશળ સંગઠનમાં ભારતની જનતાએ જે વિશ્વાસ મૂક્યો, એટલે ભારતની જનતાને હું ખૂબ ખૂબ શ્રેય આપું છું, આભાર માનું છું. જી, તો આ આભાર હંમેશા પ્રચારમાં પણ એ જોવા મળ્યું છે અને ગ્રાઉન્ડ પર પણ એ જોવા મળ્યું છે કે ફક્ત નરેન્દ્ર મોદી સેન્ટ્રિક રહી છે અને કોઈ અત્યારે જે કેન્ડિડેટ પણ હતા, જે ઉમેદવારો હતા જે જીતીને આવ્યા છે, તે પણ આભાર નરેન્દ્ર મોદીનો જ માની રહ્યા છે તેમનો. એટલે તેમણે જે કાર્યો કર્યા છે એનું કંઈ જ નથી બ્રિજેશજી? રિકોલ વેલ્યુની વાત કરો, મોદીની જે ડિલિવરી છે અને મોદીને જે આઇડેન્ટિફિકેશન છે આ છેલ્લા 5 વર્ષમાં જે રીતે આ એસ્ટેબ્લિશ થયો કે આ માણસ ડિલિવર કરવા માંગે છે, આ ડિલિવર કરે છે, આની જે ઇન્ટેન્શન છે આ બાબતમાં કોઈ ક્વેશ્ચન ના કરી શકાય. આ 3 વસ્તુ એવી હતી જેના લીધે બ્રાન્ડ મોદી રાષ્ટ્રીય કક્ષા ઉપર, ધ્યાન રાખો કે આના પહેલાં આની 13 વર્ષની બેકગ્રાઉન્ડ હતી ગુજરાતના ચીફ મિનિસ્ટર તરીકે, આની એક ઇમેજ ઊભી થઈ, આના જે આખો કાર્યકાલ હતો 13 વર્ષનો, આના પછી આ રાષ્ટ્રીય સ્તરે આને રિબિલ્ડ કર્યો, આ અને વ્યાપ બઢાવ્યો, જેને કન્સિક્વન્સ, જેને પરિણામ સ્વરૂપે આ રિઝલ્ટ આવ્યો છે. તો ખરેખર આ બ્રાન્ડ મોદી બીકોઝ બહુ મજબૂત છે અને જે સૌથી તમારો મોટો એમ્બેસેડર હોય છે આના તમે ફાયદા ઉઠાવો છો. ખરેખર ભાજપના કેસમાં, એનડીએના કેસમાં આજ થયો છે. જી જી, એ જ ફાયદો ઉઠાવી રહ્યા છે. શા માટે કોંગ્રેસ પાસે પણ તમે પણ આ 2 ચહેરાને આગળ કર્યા હતા, અધ્યક્ષ બનાવ્યા રાહુલ ગાંધીને, પ્રિયંકા ગાંધી પણ ચૂંટણી આવતા આવતા તેમનો ચહેરો પણ આગળ કરવામાં આવ્યો. શું આ બંને ચહેરા ફેલ ગયા છે કે હજી ક્યાંક રણનીતિમાં કાચા પડી રહ્યા છો? કે ફેલ નથી ગયા, રણનીતિ ક્યાંક કાચી પડી રહી છે? નિશ્ચિતપણે સંધ્યા, પરિણામ આવે ત્યારે, જ્યારે પણ કોઈ પરિણામ આવે એમાં જ્યારે હાર થતી હોય છે અથવા અપેક્ષાથી વિપરીત પરિણામ આવતા હોય છે, તો નિશ્ચિતપણે કોઈ પણ રાજકીય પક્ષમાં એની સમીક્ષા થતી હોય છે. જ્યાં લગી સવાલ છે, ક્યાંક ને ક્યાંક અમે રણનીતિમાં અમને એમ લાગતું હતું, પણ એ તો અંતે પરિણામ આવ્યા પછી ખબર પડે છે. એટલે રણનીતિની અંદર ક્યાંક ક્યાંક જો કમી રહી હશે તો નિશ્ચિતપણે સુધારવામાં આવશે. ક્યાંક નહીં, મોટી કમી, મોટી કમી લાગે છે અહીંયા. સંધ્યા, સંધ્યા, એ ફ્રોમ ધ 2017 કોંગ્રેસ ઇઝ ઓનલી ડિપેન્ડ ઓન રફાયલ, બેરોજગારી અને કિસાનો. હવે વાઇસ વર્ષા, હમણાં બ્રિજેશભાઈ પણ વાત કરી, પરિમળભાઈ પણ, શિરીષભાઈ, ત્રણની વાત સાથે ચોથી વાત કરું છું. ઇટ્સ નોટ ઓનલી લાઈક ધેટ. અમે 2016 મહેનત ચાલુ કરી હતી, 10,35,000 દેશના બૂથોમાંથી 8,63,000 બૂથોની સંરચના અમે પૂરી કરી દીધી. અમારા ક્લસ્ટર સંમેલનો થયા, અમારા બાઇક રેલી થઈ, અમારા કમલોત્સવ થયા. એટલે ધીસ ઇઝ અ હોલ સિરીઝ ઓફ પ્રોગ્રામ. તમારી તૈયારી ઓછી હતી? નહીં, અમે નિશ્ચિતપણે એ વાતનો હું સ્વીકાર કરું છું TV18ના માધ્યમથી, કારણ કે અમારે મર્યાદિત સંસાધનો સામે લડવાનું હતું. હું અત્યારે કોઈ એવી રીતે નથી કરતો, કોઈ એક્સક્યુઝ નથી કરતો, પણ મર્યાદિત સંસાધનો સામે જે પ્રકારનો એમનો પ્રચાર, એમનું જે આખા યુદ્ધ લડવાની જેની એમના જે
જે પ્રકારે બોમ્બ બાઇન્ડિંગ થયું હતું એની સામે ક્યાંક ને ક્યાંક અમે અપેક્ષા પ્રમાણે સફળ નથી થયા, પરિણામ પણ અમને અપેક્ષા પ્રમાણે. મનીષભાઈ, હિન્દી બેલ્ટમાં તો તમે સફળ થયા હતા ત્યારે તમારા સંસાધનો એટલા પૂરતા નતા, એટલે ત્યાં તમે કાચા નથી પડતા ને હવે કાચા પડી જાઓ છો. કાચાની વાત નથી, સમગ્ર ઘટના દેશનું ઇલેક્શન હતું અને લોકસભાની હું બ્રિજેશભાઈની એ વાત સાથે એટલા માટે સહમત નથી થતો કે ખાલી બ્રાન્ડ અને જોલો સંગઠન, આ એ જ ભારતીય જનતા પાર્ટી છે. અત્યારે જીતા ત્યારે ત્રણ રાજ્યોને હમણાં તાજેતરમાં 5 મહિના પહેલા જ પરિણામ આવ્યો છે. બીજું એક વાત સાથે સાથે ચૂંટણી થયો આ વખત સંસાધનોની કોઈ કમી ના હતી. 2009 ની ચૂંટણી આ લોકો જીત્યા, સંસાધનો હતા. 2014 માં ક્યાં સંસાધનોની કમી હતી? 2014 માં કોંગ્રેસ સૌથી પુઅર કન્ડિશનમાં 44 સીટ ઉપર લિમિટ થઈ ગયા. તો સંસાધન એક ફેક્ટર થઈ શકે, બટ આના સાથે આપણે ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે 1952 માં પહેલી વખત ચૂંટણી થઈ આ સમયે વિપક્ષને સૌથી મોટો આરોપ ખુદ નેહરુ ઉપર આ હતા કે આ તો પોતે ભારત સરકારના હવાઈ જહાજથી આખા દેશમાં ફરતા હતા જ્યારે વિપક્ષ પાસે ખખડેલી જીપો હતી. તો આ અનઇક્વલ ફાઇટ આ દેશના ઇતિહાસમાં છે. જવાબ આપણે ગમશે મને એટલા માટે બ્રજેશભાઈ, 1952 ની ને અત્યારની કમ્પેરિઝન વચ્ચેના બે મોટો ડિફરન્સ છે. જ્યારે કોંગ્રેસ પક્ષે જ્યાં 1 રૂપિયાનું માર્કેટિંગ માટે ખર્ચ કર્યો છે ત્યારે સામા પક્ષે 1 લાખ રૂપિયા. હું અત્યારે કોઈ એક્સક્યુઝ કે બહાના નથી, મલ્ટીફેક્ટરો છે. હારના કે અપેક્ષા મુજબના પરિણામ નથી આવતા, મલ્ટીફેક્ટરો છે. પણ મલ્ટીફેક્ટર એક જ કારણોસર પરિણામ મળી જાય એવું નથી હોતું. પણ સાથે સાથે જે બીજેપીના મિત્રે એમ કીધું કે આ મુદ્દાઓને અમે 1.5 વર્ષ પહેલા સૌ કર્યું, તમને 2014 માં જે મુદ્દા આધારિત તમને સત્તા સ્થાને મળ્યા હતા એ મુદ્દાની એક પણ ચૂંટણીમાં ઇસ્યુમાં ચર્ચા નથી. અમે મુદ્દા આધારિત રાજનીતિ કરી, અમે ક્યાંક ને ક્યાંક ઉણા ઉતર્યા છીએ મુદ્દાને લોકો સુધી ડિલિવર કરવામાં. પણ બાકી જે મુદ્દા ઉઠાવ્યા છે એ જ મુદ્દા એ તમને જીત અપાવી છે. મુદ્દા ગમે તે રહ્યા છે પરંતુ આખરે જીત એ જીત હોય છે. જો હું મારું બહુ સ્પષ્ટ માનવું છે, આ બધી વાતો જે લોજિકલી છે, ફેક્ટ એ છે કે મોદી સાહેબે એ જ્યારે એવું કીધું કે અમને ઘૂસ કે પાકિસ્તાન કે અંદર જાકે મારા, આની બહુ મોટી અસર થઈ છે. જો તમે એક્સ્ટ્રાપોલેટ કરો તો લોકો આફરીન થઈ ગયા અને એની અસર આપણને મારા હવે બધાય પણ રાજસ્થાન મહારાષ્ટ્ર આ બધી જગ્યાએ દેખાય છે. અહીંયા સદ્યા એક વસ્તુ વિચારવાની જરૂર છે જે કોંગ્રેસે કદાચ આ બાબતમાં મને લાગે છે થોડી ભૂલ કરી છે કે અમિતભાઈને જ્યારે મહાસચિવ યુપીના બનાવવામાં આયા 2014 માં ત્યારે એમને 80 માંથી 71 સીટ લઈને રિઝલ્ટ આપ્યું. પ્રિયંકાજીને પૂર્વાંચલનો યુપીનો મહાસચિવ બનાવીને કારભાર આપ્યો એ ત્યાં નિષ્ફળ સાબિત થયા. કહેવાનો અર્થ એ છે કે 25-30 દિવસ બાદ ચૂંટણી જીતી શકાતી નથી. કોંગ્રેસે આ વસ્તુ સમજવાની જરૂર છે. 5 વર્ષની ભાજપની બૂથ કાર્યકર્તા શક્તિ કેન્દ્ર આ બધાનું જે મોબિલાઇઝેશન જે જાય છે એનો હું પ્રત્યક્ષ સાક્ષી છું. કારણ કે પરિમલભાઈ છેલ્લે તો મુદ્દો એ જ રાષ્ટ્રવાદનો જ રહ્યો છે અને એ છેલ્લા સમયમાં જ આવ્યો હતો મુદ્દો, આ છેલ્લા સમયનો મુદ્દો હતો. છતાં પણ જે મોબિલાઇઝેશન ઓફ વર્કર્સ છે કે જેને બૂથ સુધી લઈ જાય, હું તમને કહું તમામ કોન્સ્ટિટ્યુન્સીમાં અમિતભાઈ એક સ્ટ્રેટેજી આપી હતી કે ભાઈ જે દર્શકો છે અને જનતા છે ને યાદ શક્તિ તમારી ને મારી પણ ઓછી જ હોય છે. છેલ્લે જે બન્યું હોય છે એ જ યાદ રાખજો. જ્યારે લેટ મી ફિનિશ કે જ્યારે એમને કીધું કે 50%થી વધારે વોટ શેર આપણે થવો જોઈએ, તમે જુઓ કેટલા સ્ટેટમાં 50% ઉપર ગયા અને ધેટ કન્ડિશન 12 સ્ટેટ આજે. દિલીપભાઈ મારો સવાલ આપને છે, 12 સ્ટેટમાં 50% થી પણ વધારે તમને વોટ મળ્યા છે. અમિત શાહે આ સ્ટેજ પરથી પણ કહ્યું છે હવે આગળની રણનીતિ શું છે. તમારું જે સ્વપ્ન હતું, બીજેપીનું જે સ્વપ્ન હતું, કોંગ્રેસ મુક્ત ભારતનું, એ તરફ આગળ વધી રહ્યા છો? માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આગામી દિવસોમાં ભારતને ગરીબોને જરૂરિયાતો તમામ ક્ષેત્રની પૂરી પાડવા માટેનો સંકલ્પ લીધો છે અને એના માટે છેલ્લા 5 વર્ષમાં જે કામ કર્યું છે એની ચર્ચા આજે કોઈ કરતા નથી. ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ રાષ્ટ્રીય મુદ્દા લઈને ચર્ચાઓ કરતું હતું અને પ્રચાર કરતું, જ્યારે પાયાના કાર્યકર્તા જે પેજ કાર્યકર્તાનો ઉલ્લેખ માન્ય વડાપ્રધાને કર્યો એના કાર્યકર્તા તરફ અત્યારે કોઈ ચર્ચા નથી કરી, ધ્યાન નથી આપ્યું. અમારા પેજ કાર્યકર્તાઓ ઘેર ઘેર જઈને જે લોકોને ગેસનો લાભ સરકાર તરફથી મળ્યો છે, જે ખેડૂતોને જે લાભ મળ્યો છે, આ તમામ ક્ષેત્રોની યાદીઓ લઈને ઘર ઘરનો સંપર્ક કર્યો છે, ત્યારે
ત્યારે મીડિયાના માધ્યમથી કે બહાર પ્રચારમાં ન આવે. મારો સવાલ એ હતો, ઠીક છે હવે આ આ બધું આભાર વિધિ થઈ ગઈ છે, આભાર વિધિ હવે કરવાની જરૂર નથી. મારો સવાલ એ છે કે તમારું જે સપના હતું, બીજેપી નું જે સપના હતું, કોંગ્રેસ મુક્ત ભારત નું, શું તેના તરફ આગળ વધી રહી છે બીજેપી? સીધો સર જવાબ હા કે ના. બાકીના ગરીબ લોકોને, જરૂરિયાતમંદ લોકોને, વ્યાપારી હોય, ખેડૂત હોય, ગરીબ હોય, મજદૂર હોય, એ લોકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય સુરક્ષા સાથેનું કામ આગામી દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી કરીને આ દેશને. ઠીક છે, ઓકે ઓકે, દિલીપભાઈ, કોંગ્રેસ મુક્ત ભારતની, ઠીક છે ઓકે. હા, જે વાત કરવામાં આવી હતી, કોંગ્રેસ જે રસ્તે જાય તો સ્વયં કદાચ મુક્ત થઈ જાય. એના દેશમાં ઘણા પક્ષ જન્મ્યા છે અને ગયા છે, થઈ જાય તો સારું. પણ કોંગ્રેસ મુક્ત દ્વારા જો એવું કહેવાનો ભાવ હોય કે વિપક્ષ મુક્ત દેશ થતો હોય તો એવું આપણે નથી ઈચ્છતા. આપણે ઈચ્છીએ છીએ કે જેટલો મજબૂત થયો શાસક પક્ષ, એવો વિપક્ષ પણ મજબૂત થાય. કોઈ પણ કોંગ્રેસની જગ્યાએ બીજો હોઈ શકે, કોંગ્રેસ માટે આપણો આગ્રહ નથી. એટલે સ્વયં મુક્ત થઈ જતો જુદી વસ્તુ છે. એટલે જ્યારે એ વાત થતી હોય કોઈ મુક્ત કરવા માટેની, પણ હવે એને વિચારવું પડશે કોંગ્રેસ, કારણ કે એ જે વાત કરતા હતા અમારે રિવાઈવ થવું છે. પણ વાત એ છે કે તમે રિવાઈવ ક્યારે થશો, તમે સર્વાઈવ થશો તો રિવાઈવ થશો. એટલે ગુજરાતમાં પણ આજ મુદ્દો, નવસર્જનનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો તો 2017ની ચૂંટણીમાં નિશ્ચિતપણે સંધ્યા, જ્યારે કોઈ પણ પરિણામ આવતા હોય, જ્યારે વિપરીત આવે પરિણામ, ત્યારે આ બધી ચર્ચામાં કહેતા હોય છે. પાર્ટીની અંદર સતત વિપરીત આમના તરફ આવ્યા હોય તો અમને પણ અમે એ સવાલ કરત. 2014 વખતે સંધ્યા તમારા સ્ટુડિયોથી માંડીને તમામ સ્ટુડિયોમાં એવી રીતે હતા. હવે તો દેશમાં કાંઈ છે જ નહીં. એના પછી કેટલા રાજ્યોમાં કોંગ્રેસ પક્ષની સરકાર આવી? એટલે દેશની અંદર કોઈ સાહેબ પણ બે સરકાર તમે ગુમાવવા જઈ રહ્યા છો, કર્ણાટક, મધ્યપ્રદેશ, શું સ્થિતિ એના વિશે જણાવો. મને એમ લાગે છે કે TV18 ના માધ્યમથી શું એ રીતે ખોટી લોકતાંત્રિક ચૂંટાયેલી સરકારને તોડીને મુક્ત કરવા? અમે તોડવા નથી ઈચ્છતા, અમે તોડવા નથી ઈચ્છતા. જે પિક્ચર અત્યારે દેખાઈ રહ્યું છે એ શિરીષભાઈ, બે સ્ટેટ, નહીં બે સ્ટેટ માટે જો એને એટલે હું એમ કહું છું, લોકતાંત્રિક પ્રક્રિયાથી ચૂંટાયેલી સરકારને તોડીને જો પાટલા બહાને સરકાર મેળવે, જે રીતે ગુજરાતમાં ચૂંટાયેલા ધારાસભ્યને તોડીને પોતાનામાં મર્જ કરે અને કોંગ્રેસ મુક્તની વાત કરે છે. તમે તો ડબલ ડિજિટમાં, ગુજરાતમાં તમે ડબલ ડિજિટમાં કહેતા હતા, ક્યાં છે? એક પણ સીટ નથી મળી. તમારી નિષ્ફળતા, તમારા નેતૃત્વની નિષ્ફળતાનો દોષનો ટોપલો તમે મીડિયાના માથે નાખો. જનતા પાર્ટીના નેતાઓ શાના માટે કહો? અને તમે નહીં, તમારો જવાબ હોય તો કહો. તમારી કોઈ નિષ્ફળતા નથી, તમારી નિષ્ફળતા છે. તમારા નેતાઓને તમે સાચવી શકતા નથી, બિલકુલ નહીં. સોદાબાજી આયારામ ગેરામ તમે ચાલુ કર્યું હતું, શરૂઆત તમારી છે. ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરેલું મોડેલ આજે તમે જીતા છો, પણ તમારા અહંકાર એ બાબતમાં ન હોય. અહંકારની જીત, આ અહંકારની જીત છે, અહંકાર આવી ગયો છે. હું એક એક હજી તો જીતા ભી શું કરી દીધું છે. અલ્પેશ ઠાકોરનો જ દાખલો લઈએ, બીજા કોઈનો. આટલા મોટા સમાજના નેતાને તાત્કાલિક રાહુલ ગાંધી સાથે મળાવી દે છે, એમના સર્વોચ્ચ નેતાગીરીને બાજુ પર રાખીને. એ જ ઠાકોર, મિસ્ટર ઠાકોર, આ લોકોને તમતમ તો તમે એમને ડેપ્યુટી સીએમ કેમ ના બનાવી દીધા? એ વખતે એમણે તો કીધું હતું. નહીં, એમણે પણ કીધું હતું, ફક્ત એવું નથી કે કોંગ્રેસ ઉપર. તમારે એમને તો ડેપ્યુટી સીએમ બનવું હતું, તમારે એ વખતે. અમારે લેવા દે, વાત એ છે, ભારત એમને બનાવવા જ બીજા અલ્પેશભાઈ નો પ્રેમ છે. ત્રણ નેતાઓ મનમન મુસ્કાય છે, એની પાછળ જ કંઈક રાસ છે. શિરીષભાઈ અલ્પેશભાઈ નું નામ લઈ રહ્યા છે, પરંતુ આ સાથે જ ઘણા બધા, જવાહર ચાવડા થી લઈને ઘણા બધા છે, કુંવરજી બાવળિયા પણ આવ્યા હતા અને આ બધાને લઈ ગયા અને પછી તેમણે જીત મેળવી છે. જુઓ, એક વસ્તુ તો સ્વયં સ્પષ્ટ છે કે જે જગ્યાએ તમે નબળા છો ત્યાં તમારે તમારી નબળાઈ દૂર કરીને તમારે તંદુરસ્ત થવું પડશે. બહુ ઓબ્વિયસ છે, સામે વાળા તો લાભ ઉઠાવવા તૈયાર છે. અને આ જે નેતાઓને કોંગ્રેસમાંથી એ લાવ્યા, એ જે તે પોકેટમાં, જે તે એરિયામાં, પોતાની કમ્યુનિટીમાં હોય કે ઓવરઓલ જે છે, એ બહુ સ્ટ્રોંગ નેતાઓ છે અને એમનો પોતાનો એક સ્ટ્રોંગ કાર્યકર્તાઓનો બેઝ પણ છે. એટલે ખાલી નેતાઓના સુંદર ચહેરા છે એટલે લાવ્યા નથી, એમની સાથે મોટા કાર્યકર્તાઓનું એક આખું પેલું જૂથ સાથે આવ્યું છે અને એની અસર જે છે આ ચૂંટણીમાં દેખાય છે. આજે સૌરાષ્ટ્રમાં 8-8 બેઠકો ભાજપ કબજે કરી શક્યું છે, તો એની પાછળનું એક કારણ એ પણ છે કે કુંવરજી બાવળિયા અને જવાહર ચાવડા આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. જી બિલકુલ બ્રિજેશજી, મેં સવાલ જે કોંગ્રેસે કર્યો હતો એ અત્યારે માનવા તૈયાર નથી ને, આપણા ઉપર જ આરોપ લગાવે છે કે બે સ્ટેટ એ ગુમાવવા જઈ રહી છે. અત્યારે જે પરિસ્થિતિ છે, બચાવી લો તો બહુ સારું છે, અમારે કંઈ એમાં અમને કંઈ નફો નથી મળવાનો, તેમ છતાં આરોપ આપણા ઉપર લાગે છે પછી મીડિયા ઉપર. સંધ્યા, જો જે મહત્વપૂર્ણ પ્રશ્ન છે, કાશીકરજી જે વિશે ચર્ચા કરી, કોંગ્રેસ પોતાની જે સક્ષમ લીડરશીપ છે ખાસતોર પર રાજ્યોમાં આને સાચવી શકે કે કેમ, એક બહુ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે એન્ટાયર નોર્થ ઇસ્ટ બાબત. તમે હિમંત બિશ્વ શર્મા અસમમાં કોંગ્રેસના બહુ મોટો ચહેરો હતા, આ રાહુલ ગાંધીથી મળવા માટે
ફૂલ વન વીક સુધી દિલ્હીમાં ઇન્તજાર કર્યા અને ફાઇનલી રાહુલ ગાંધી આનાથી જ્યારે મળ્યા ત્યારે આ પોતાના કૂતરાને સંભાળતા હતા અને આનાથી નારાજ થઈને હિમંત બિસ્વ શર્મા ત્યાંથી છટકીને કોંગ્રેસથી છટકીને ભાજપમાં જોડાઈ ગયા. પરિણામ આ થયો કે આખા નોર્થ ઇસ્ટ જ્યાં કોંગ્રેસના બોલબાલો હતો ત્યાંથી કોંગ્રેસ અત્યારે બિલકુલ વિડ્રાવલ કન્ડિશનમાં છે અને નોર્થ ઇસ્ટમાં ભાજપ અત્યારે એક ડોમિનન્ટ ફોર્સ તરીકે છે. તો જે તમારું ઇફેક્ટિવ લીડરશિપ છે, જે લોકો રાજ્યોમાં મહત્વપૂર્ણ અસર ધરાવે છે, તમે આને ઇગ્નોર કરશો તો આવી બધી ઇમ્પેક્ટ આવશે. કોંગ્રેસ માટે આ મોટી લર્નિંગ છે. જ્યાં સુધી બીજેપીનો સવાલ છે, ભાજપનો સવાલ છે, આ લોકો યુદ્ધમાં લવ એન્ડ વારમાં એવરીથિંગ ઇઝ એઝ આ ફિલોસફીથી ચાલે છે. ધારો કે જ્યાં આ લોકોની કમીઓ છે, જ્યાં ખાડા પૂરવા છે, ત્યાંથી અપોઝિશનથી લઈને તમે પૂરી શકો. આ ફિલોસફીમાં આ લોકોને કઈ કોઈ અતરાજ નથી અને ભરે પૂર્ણ રીતે આને ઉપયોગ કરે છે. બિલકુલ, કારણ કે રાજનીતિ એનું જ નામ છે. કોઈ પણ વ્યક્તિ હોય, રાજનેતા હોય, એ જીતવા માટે જ આવતા હોય છે. પાર્ટી જીતના સંઘર્ષ સાથે મેદાનમાં ઉતરતી હોય છે. દિલીપભાઈ, સવાલ એ જ છે, મોદીના ચાણક્ય અમિત શાહ, પરંતુ અહીંયા કોંગ્રેસે જે સવાલ ઉભા કરી રહી હતી, ભલે પછી મીડિયા ઉપર ઉભા કરવામાં આવે છે, અમને વાંધો નથી, કારણ કે અમે તો સહી લઈએ છીએ, પછી બીજેપી કે કોંગ્રેસ કે, પરંતુ કોંગ્રેસનું એવું કહેવું છે કે નેતાઓ લઈ જાઓ છો અને પછી જીત મેળવી લો છો. ભારતીય જનતા પાર્ટીનો એક પણ કાર્યકર્તા ચૂંટાયા પછી કોઈ પણ લાલચમાં ક્યારેય ભાગતો નથી. એ ભારતીય જનતા પાર્ટીના સંઘના સંસ્કાર. ત્યારે કોંગ્રેસે એના કાર્યકર્તાને એવા સંસ્કાર નથી આપ્યા, એના કારણે બિકાઉ માલ બને છે. તો એ ભારતીય જનતા ઉપર દોષ દેવો વ્યાજબી નથી, મીડિયા ઉપર દોષ દેવો જરાય વ્યાજબી નથી. એમણે પોતાનું ઘર સંભાળવું જોઈએ, કાર્યકર્તાઓને સંભાળે, કૂતરાને સંભાળે છે, એના નેતાઓને નથી સંભાળતા. બિલકુલ મનીષભાઈ, મનીષભાઈ આપણે જવાબ આપવા ઈચ્છે છે. મનીષભાઈ, આ વાત ઉપરથી આપણે ખ્યાલ આવે. માનનીય દિલીપભાઈ, હું તમને પણ મુબારક આપું છું, પણ મને અપેક્ષા હતી કે તમે કાંઈ બ્રિજેશભાઈએ કીધું કે કોઈક એક ઘટનામાં કોઈક વસ્તુને ઇન્વર્ટેડ કોમામાં રજૂ કરીને આખી ઘટનાને ઊભું કરતા હોય છે. બાકી તમને એવા કેટલી જગ્યાએ હશે, શત્રુઘ્ન સિંહા હોય, યશવંત સિંહાથી માંડીને કોઈ પણ લોકો હોય, પરિણામ નથી મળ્યું એ પણ હું સ્વીકારું છું, પણ શત્રુઘ્ન સિંહાજી વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીમાં હતા, કઈ રીતે છોડીને આવ્યા છે? અમારી આગળ કોઈ લોભ લાલચ નહોતી, અમે નથી મંત્રી પદ પર, અમારી કમીઓ ત્રણ છે, અમારી કમી છે, હું સ્વીકારું છું, અમારી કમી છે કે અમે કોઈને લોભ લાલચ કે મંત્રી પદ નથી આપતા. બાકી આ બધા જીત્યા, આ બધા જીત્યા, લોભ લાલચમાં જીત્યા છે. અમારી વાત પૂરી થાય પછી તમે બધા પ્રશ્ન પૂછી ગયો, મીડિયાને નહીં, તમને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે, પણ જવાબ આપવા, પણ જવાબ સાંભળવાની પણ તૈયારી રાખો. અને એટલા માટે કે તમને જ્યારે બી કીધું ત્યારે, તમને જ્યારથી કીધું ત્યારે મને ખબર છે કે તમારા પ્રશ્નો વધી જશે. મેં ત્યારે પણ કીધું તો હજી પણ તમે સાંભળી લો. મેં એમ નથી કીધું, મેં એમ કીધું કે લોકતાંત્રિક રીતે ચૂંટાયેલી સરકાર એ તોડવા માટેના પ્રયત્ન કરતી કોઈ પણ વ્યવસ્થા હોય, એ વ્યવસ્થાને એન્ટરટેઇન કરવું એ લોકતંત્ર માટે બરાબર છે. મારી વાત નહીં એ હતું, મેં એમ નહોતું કીધું કે મીડિયા માટે, મેં તમને એમ કીધું હતું કે એ આપણે શું એવી વાત નહીં એન્ટરટેઇન કરશું, લોકો આજે અમારું બન્યું કાલે એમનું બને. કોઈ પરિસ્થિતિ હોય એની ચર્ચા કેમ ન કરી શકાય? આજે પરિસ્થિતિ અહીંયા હોય તો એની પણ ચર્ચા કરીએ, એની પણ. પણજી સીટની ચર્ચા કરો ને, તમે કેમ નથી કરતા? તમારી પાસે બોલવાનો મોકો છે, તમે કરો એ ચર્ચા, કેમ નથી કરતા? નહીં નહીં બ્રિજેશજી, પણજી સીટની ચર્ચા નથી કરતા, એમની પાસે બોલવાનો મોકો છે, એ નથી કરતા. પ્રથમ વખત કેરલમાં એક નોન કોંગ્રેસી કમ્યુનિસ્ટ સરકાર આવી હતી અને નેહરુજી, જેને શ્રેય જાય છે મોટા પાયે આ દેશમાં ડેમોક્રેસીના એસ્ટેબ્લિશમેન્ટમાં જે મોટા લોકો હતા એક હતા, આની દીકરી ઇન્દિરા ગાંધી આ વખત કોંગ્રેસના અધ્યક્ષા હતી અને પોલિટિકલ રીઝન્સથી ત્યાં નમૂદ્રી પાદની સરકારને ઉથલાવવામાં આવી અને બરખાસ્ત કરવામાં આવી. ત્યાંથી જે આખો સિરસ્તો કાયમ થયો આ અત્યાર સુધી ચાલે છે. આ વાત જુદી છે કે અત્યારે સુપ્રીમ કોર્ટના ઇન્ટરવેન્શન અને ઘણા બધા પ્રોસેસીસના લીધે આમાં અત્યારે કમી આવી છે, બટ આવો ઘણો બધો એક્ઝામ્પલ છે અને આ રાજનીતિમાં બધું ચાલ્યા કરે છે. અમે તમારો ઘર મજબૂત કરવાની તમારી આવડત હોવું જોઈએ અને કરવું જોઈએ. આ કોંગ્રેસ માટે આ પણ એક બોધપાઠ છે જેને અત્યારે આને શીખવાનું બહુ જરૂરી છે. આ વખતની ચૂંટણીમાં ઘણું બધું શીખવાનું છે. આપની પાસે આવું છું, થોડા ગ્રાફિક્સના માધ્યમથી સમજાવી દઈએ જે દર્શકો અત્યારે પણ જોડાયા છે. મોદીના ચાણક્ય સુપર હિટ જોડી, મોદી અને અમિત શાહના સંબંધો 30 વર્ષ જૂના છે અને આ જોડી કમાલ કરી રહી છે, રાજ્યમાં કમાલ કર્યો, દેશમાં પણ કમાલ કરી રહી છે. તો આ સાથે જ મોદીએ પહેલેથી જ પારખી લીધી હતી શાહની રાજકીય ચતુરાઈ, કારણ કે ફરી એક વખત ચાણક્ય સાબિત થયા છે. 1997ની પેટા ચૂંટણીમાં મોદી અમિત શાહને ટિકિટ અપાવી હતી સરખેજ બેઠક પરથી, તેઓ જંગી બહુમતી સાથે તેઓ જીત્યા હતા. અહીંયા
તો મોદી કેશુભાઈ વચ્ચેના કોલ્ડ વોર સમયે પણ મોદીની પડખે રહ્યા હતા શાહ. કેટલા જૂના સંબંધો છે એ આપણે જણાવી રહ્યા છે. મોદી બીજી વખત સીએમ બન્યા ત્યારે શાહને ગૃહમંત્રી બનાવ્યા હતા. મોદીના માર્ગદર્શન હેઠળ શાહ સારા રણનીતિકાર તરીકે ઘડાયા છે. મોદી બન્યા હતા ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને શાહ ઉપપ્રમુખ બન્યા હતા. તો આ જોડી કેવી રીતે સાથે રહી છે તે પણ જણાવી દઈએ આપને, અને એ આ ગ્રાફિક્સના માધ્યમથી સમજાવી. 2014માં શાહને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા અને ત્યારથી જ દેશભરમાં કેવી રીતે ચાણક્ય નીતિ કામ લાગે છે તે આ બંને જોડીએ બતાવ્યું છે. કહેવાય છે ને કે ભેજું કોનું છે, તો ભેજું આમનું છે, અને કાર્ય કરવાની જે ક્ષમતા છે, વિશ્વાસ કોના પર મૂકવામાં આવે છે, શબ્દો પર વિશ્વાસ મૂકે છે, અને શબ્દો આમના એટલા સ્ટ્રોંગ હોય છે કે કોઈ પણ લોકોને પ્રભાવિત કરી શકે છે. અને માટે જ આ વખતની ચૂંટણીમાં પણ ફક્ત સેન્ટરમાં રહ્યા હતા નરેન્દ્ર મોદી, કારણ કે બીજેપી તો એ જ મુદ્દો ઉઠાવતી હતી, બીજેપી નરેન્દ્ર મોદીને લાવવાનો મુદ્દો ઉઠાવતી હતી અને કોંગ્રેસ નરેન્દ્ર મોદીને હરાવવા માટે આવી હતી. જો એ સમય કદાચ તમે મુદ્દો ઉઠાવ્યો હોત કે અમે જીતવા આવ્યા છીએ નરેન્દ્ર મોદીનું નામ લીધા વગર, તો કદાચ મને લાગે છે હું ઘણી કદાચ નાની પડી શકું, પરંતુ વિશેષજ્ઞો પણ એ જ ચર્ચા કરી રહ્યા હતા સવારથી. નહીં, નિશ્ચિતપણે કોઈ વ્યક્તિ આધારિત, પરિમલભાઈએ કીધું ને બ્રિજેશ કુમારસિંઘે કીધું કે સમગ્ર આખી ઘટનાની ચૂંટણી, આ ચૂંટણી એ વ્યક્તિવાદી સંદેશ, એટલે વ્યક્તિને કેન્દ્ર સ્થાને, એટલે મોદીજીને કેન્દ્ર સ્થાને રાખીને ચૂંટણીની લડાઈ હતી. આ ચૂંટણીમાં જે કોઈ ઘટનાક્રમ એની નીતિ બીજી બાજુ, મને એમ લાગે છે, મને એમ લાગે છે કે આ વાતને તમે સવારથી નહીં, અમે બીજેપી નહીં, પણ જે કોઈ ઘટનાક્રમો છે, આખી ઘટનાક્રમ આખા દેશનું પોલિટિક્સમાં જે કોઈ ઘટના બની, એ વ્યક્તિ આધિક કેન્દ્ર આધારિત થઈ ગઈ હતી, કે વ્યક્તિ પોતે કેન્દ્ર સ્થાને છે અને એની નીતિઓથી જે જે ઘટનાક્રમ થઈ, જે જે બાબતો બની, સમસ્યાઓ જે જે ઊભી થઈ, બધી જે 2014માં જે જે વાયદા થયા હતા એ તમામ બાબતો થઈ હતી. મારી વાત એ આખી વાત નહીં કે તમારે ગ્રાફિક્સમાં સરસ મજાની જોડીની તુલના કરતા હતા. આવી એક જોડી પેલા અડવાણીજીને મોદીજીની લાંબા વર્ષો સુધી ગુરુ ચેલાની હતી, એના બી 35 વર્ષ. અડવાણીજીએ પણ અભિનંદન આપ્યા છે એમને, પણ અડવાણીજી અત્યારે બીજા સ્પર્ધામાં, ભલે રૂપિયો એમની ઉંમર સાથે સ્પર્ધા કરતો હોય, અડવાણીજીને સ્પર્ધામાં નહોતા રાખ્યા ભાજપે આ વખતે. આ ટોણો મારી રહ્યા છો, ટોણો મારી રહ્યા છો. અડવાણીજીને હવે એ લોકો દિગ્વિજયસિંહને ઉતારી શું લીધું એમણે? ભોપાલની પ્રજાએ ભારતીય સંસ્કૃતિ પર એટેક કરશો તો શું થશે હજી પણ સમજાય ના, એની સાથે બિલકુલ અમે સંમત નહીં. અમે બિલકુલ પ્રજ્ઞાના એ સ્ટેટમેન્ટ સાથે સંમત નથી. બંધારણીય હકો બધાને મળેલા છે, પ્રજ્ઞાને પણ એટલા જ અધિકારો છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે કે પ્રજ્ઞાના એ શબ્દો સાથે અમે સંમત નથી. અને વડાપ્રધાને તો ત્યાં સુધી કીધું કે હું મનથી ક્યારેય પ્રજ્ઞાને માફ નહીં કરી શકું, પણ એ હકીકતોથી પણ દેશની પ્રજા માહિતગાર હોવી જોઈએ કે પ્રજ્ઞાને હિન્દુ આતંકવાદ સાબિત કરવા માટે એની પર અત્યાચારો પણ એટલા જ કરવામાં આવ્યા છે. અચ્છા, એટલે ત્યાં અહીંયા બધું દૂધનું દૂધ ધોયેલું થઈ જાય છે. એટલે મનથી માફ નહીં કરે, પણ 5 વર્ષ સાથે રાખશે જો રાજીનામું નહીં અપાવે તો. એટલે હવે કેવી રીતે મનથી માફ ન કર્યું કહેવાય? એટલે હવે ટૂંકમાં પેલું છે કે પોતાના ભાજપમાં કોઈ જોડાય ત્યારે દૂધથી નવરાવી દો અને સ્વચ્છ થઈ જાય એ પ્રકારે. એટલે મને લાગે છે એ સવાલ આવીને ઉભો રહેવાનો છે. અને કહ્યું છે કે અમે 10 દિવસમાં પગલાં લેવાના છીએ ભાજપ. એટલે શું પગલાં લે છે પછી આપણે કોમેન્ટ કરીએ, પણ એના પર નજર તો રહેશે. એના પછી રિએક્શન તો કોંગ્રેસનું પણ આવશે કે પગલાં શું લે છે. નહીં, આમાં બીજી કોઈ વાત નથી. આ એક ભારતીય જનતા પાર્ટીની સોચી સમજી સાજીશનો જ ભાગ છે. સાક્ષી મારા જે આગળ પણ બોલ્યા હતા, સ્ટ્રેટેજી જ હતી. તો આ નીતિકા એક આગળ બોલાવવાનું થોડું ઘટના હતા એટલે છેડો પાડ્યા કરતા. સાક્ષીજી ગંદી નાની નો હીરો હિટલર મુસોલોની એનો બાપ કોણ છે, એની માં કોણ છે? મોદી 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 માટે એક પણ ગાળ એવી નથી. નોટિસ કર્યું છે કુલ મળીને સંધ્યાજી, આ ચૂંટણીમાં જે આંખે ઉડીને વળગેલી વાત એ છે કે પહેલી વાર જેને 21મી સદીમાં જેને જન્મ લીધો છે એવા 18 લાખથી વધારે યુવા મતદાતાએ ભારતીય જનતા પાર્ટીમાં અને એનડીએમાં વિશ્વાસ મૂક્યો છે અને મોદી સાહેબમાં વિશ્વાસ મૂક્યો છે. કુલ મળીને મારે તમારે બીજી પણ એક વાત કરવી છે કે કોંગ્રેસ ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધી હાર્યા ત્યારે
સાવ એવું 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 કહેવાતું હતું કે કોંગ્રેસ મૃતપાય થઈ ગઈ, પણ કોંગ્રેસનું જીનેટિક્સ એવું છે કે ક્યારે મૃતપાય થઈ શકે એવી સ્થિતિમાં નથી. એટલે હું માનું છું કે ભલે અત્યારે એમની વિપક્ષમાં એટલી દમદાર ભૂમિકા નથી, પણ કોંગ્રેસના એક એવા જીનેટિકલી એવા ઘણા બીજ એવા ભારતમાં રોપાયા છે કે એ રહેશે. અને હજી તો પડ્યા છે, હજી તો પડ્યા છે, માટી ચોંટી છે, થોડી ખંખેરીશું, ઊભા થઈશું ને ચાલતા થઈશું, અને એ ઊભી થશે. પણ સવાલ એ છે કે હવે મોદી જઈ અને અમિત શાહે એક વસ્તુ તો બતાવી છે કે ઇલેક્શન જીતવા માટે જે જૂની પરંપરાગત જે વાત હતી એમાંથી આખી સ્ટ્રેટેજિકલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેવી રીતે ઇલેક્શન જીતવું એના ક્લાસ ભરવા જેવી સ્થિતિ ચોક્કસ થઈ. કોંગ્રેસ ક્લાસ ભરવા જશે નહીં. હું પરિમલભાઈની વાત સાથે અને તમામની સાથે વાત કરું છું. ચૂંટણીમાં બદલાતા સમય બદલાતા સમયમાં પરંપરાગતને બદલે નોન કન્વેન્શનલ કન્વેન્શનલ જે બહુ થઈ ગયું હોય પ્રચાર, તો નોન કન્વેન્શનલ ઉપર પ્રચારની પદ્ધતિઓ પણ બદલાય છે. સમય સાથે બદલાવ આવતો અને એ બદલાવ માટે ટેકનોલોજીથી માંડીને તમામ બાબત અને કોંગ્રેસ પક્ષે એ દિશામાં ઘણું બધી બદલાવ કર્યો છે. અમારા પરિણામ અપેક્ષિત નથી, એનો મતલબ એવો નથી કે અમે નથી કર્યો, પણ એમાં વધુ મજબૂતીથી વધુ કઈ રીતે એમાં રણનીતિમાં સુધારો કરી શકાય અને વધુ કઈ રીતે લોકો સુધી પહોંચી શકાય એના માટે આમૂલ પરિવર્તન કરવો પડશે. પછી એમાં જરૂર પડે તો રાહુલ ગાંધીનું રાજીનામું લઈ અને બીજી કોઈ વ્યક્તિને બેસાડવી. કોંગ્રેસે ના પાડી દીધી એ કોંગ્રેસની મજબૂરી છે, કારણ કે કોંગ્રેસ પાસે અત્યારે બીજો કોઈ પછી કયો ચહેરો કયો. હા, મારો સવાલ એ છે. હા, એટલે બીજો ચહેરો પ્રિયંકા ગાંધીનો છે, હું એના ઉપર જ આવું છું. એટલે એવું કોંગ્રેસ માને છે કે જો રાહુલ ગાંધી નથી તો પ્રિયંકા ગાંધી છે. એટલા માટે જ એન્ટર કરવામાં આવ્યા હતા. ઓબ્વિયસલી એમના માટે આ ટેસ્ટ કેસ હતો. એમને જે પૂર્વાંચલની જવાબદારી આપવામાં આવી હતી, જો એમાં થોડા સફળ થયા હોત તો રાહુલ ગાંધીની ખુરશી આમાં ખતરામાં હતી, પણ અમેઠીમાંથી તો એ હારી ગયા. અને જીત્યા હોત તો કદાચ એ સીટ તેમના માટે ખાલી કરત પછી. ના ના, એ તો બહુ દૂરની વાત છે. હજુ તો એ સંગઠનમાં આવ્યા છે. પ્રિયંકા તો જે સંગઠનમાં આવ્યા છે, હજી એમણે પોતાનું જોહર બતાવવાનું બાકી છે. હજુ એમને ગામડાઓમાં જવું પડશે, ધૂળ ખાવી પડશે, આ 5 વર્ષ કાર્યકર્તાઓ સાથે રહેવું પડશે. અને યુપીની અંદર પહેલા તો એવો માહોલ ઉભો કરવો પડશે કે કોંગ્રેસનું રિવાઇવલ યુપીમાં થઈ શકે એવું છે. બાકી બધું તો બહુ દૂરની વાત છે, દેશની વાત છોડી દો. એટલા માટે તો આ બધી સ્થિતિઓ જ્યાં સુધી નહીં થાય અને રાહુલ ગાંધી પણ જ્યાં સુધી દેશમાં ફરીને લોકો સાથે વાત કરીને એક સેકન્ડ કેડર જ્યોતિરાદિત્ય પણ એમની પાસે છે, પાયલટ ફેમિલીમાંથી પણ છે એમની પાસે, આ બધાને જો ઉપર નહીં લાવે ત્યાં સુધી કોંગ્રેસનું રિવાઇવલ નહીં થાય. અને કોંગ્રેસ એવું જ કહે છે ને કે અમે સૂટબૂટ વાળા નથી, અમે તો સીધા સાધા છીએ, જબ્બા લેંગા વાળા છીએ. તેમ છતાં આ સાદગી પણ તેમને ક્યાંક દર્શો જે લોકો છે તેમના દિલ સુધી નથી પહોંચી શકી. સાદગી જવા દો, બટ એક વસ્તુને આપણે ખરેખર નોંધ લેવું જોઈએ કે આ જે જોડીની આપણી ચર્ચા કરીએ છીએ, મોદી અને શાહની, નરેન્દ્ર મોદી અને અમિત શાહ, આ પણ વિચારો કે આ લોકો 24/7 કેમ્પેનર છે. 7 ડેઝ મોદીની રૂટીન જોઈ લો. આ માણસ 18 થી 19 કલાક સતત એક્ટિવ રહે છે, ઓલ 365 ડેઝ ઓલવેઝ આ ગ્રાઉન્ડ કવર કરે છે. આના સામે અમિત શાહ ને પણ એક્ઝામ્પલ લઈ શકાય સતત. અને બે એક્ઝામ્પલ બહુ ઇમ્પોર્ટન્ટ છે, આ લોકોની કમિટમેન્ટ કેવી છે અને લાગણી કેવી છે. અમિત શાહનું એક જ સન જય, જેને જે દિવસ શાદી હતી, મેરેજ હતી, તે દિવસ દિલ્હીની ચૂંટણીનું પરિણામ થયો હતો અને આમાં બીજેપીને સખત હાર થઈ હતી. આના દરવાજાથી જે બેન્ડ વાજાથે આ હટાવી દીધા હતા. બીજી બાજુ આ ઇલેક્શન કેમ્પેનમાં 7 મહિના દિવસે, જ્યારે મોદી માટે એક દિવસનું અવકાશનો સમય હતો, 7 મહિના દિવસે આ માણસ 8 કલાક સતત એક પછી એક 3 મીટિંગ કરી નવા સરકારની પ્રાયોરિટીઝ બાબત. આ લોકોની કમિટમેન્ટ છે. એક તરફ કેમ્પેનિંગ, બીજી તરફ ભવિષ્યની દિશા દશા પ્લાનિંગ. આ સામે તમે જે ઇન્ડિયન પોલિટિકલ લેન્ડસ્કેપ છે, મને બે માણસને નામ બતાવો, તમે ભાજપ જવા દો, આખા કોંગ્રેસમાં આખા પોલિટિકલ સ્ફેરમાં જે લોકોની કમિટમેન્ટ મહેનત કરવાની ટેવ આ રીતની હોય. મોદીને ઉંમર જુઓ, 1950 બોર્ન છે, 69 યર્સ ના થઈ ગયા, અને જે પ્રમાણે આ રેલી આખા દેશમાં કાઢી છે, એક પોલિટિશિયનને નામ બતાવો જે આ કરી શકે. જી, કોંગ્રેસ પાસેથી લઈ એક મિનિટ. અચ્છા, એમની જ વાતમાં એક આ સંલગ્ન છે કે હમણાં ડોક્ટર શરદ યાદવ ગાયનેક છે અને કોલમિસ્ટ છે, હી ટોક ટુ ધ મિસ્ટર મોદી જસ્ટ 3 દિવસ પહેલા આપણે હમણાં, એમાં એમણે મોદીજીને યોગ અને સાધના વિશે વાત વાતમાં વાત નીકળી. હી જસ્ટ સ્લેપ ફોર ધ 2 અવર્સ 2 ઓર 3 અવર્સ. એ સાધનાના ત્રીજા, એમણે એમ કીધું 3.5 કલાક. હા, સાધનાના ત્રીજા તબક્કામાં એ પોતાની એ 3.5 કલાકની ઊંઘને પણ હવે ખતમ કરવા માંગે છે કે મારે આઈ વોન્ટ ટુ બી સ્લીપલેસ. તો એ પણ દેશના માટે જ એ સ્લીપલેસ થઈ અને 24 કલાક કામ કરવા માંગે છે. ઓકે ઓકે, 24 કલાક, પરંતુ ઊંઘ જરૂરી હોય છે શરીર માટે, સ્વાસ્થ્ય માટે જરૂરી હોય છે, નહીંતર ઉંમર ઓછી થતી જાય છે, એ પણ આપને ખબર છે. એટલે મેડિકલ ટર્મ્સ કહી રહ્યો છું. જે વાત થઈ કે કોઈ કેટલા કલાક કામ કરે ને,
આપના માધ્યમથી જ ટીવી 18 અને બધા ન્યૂઝ દેશ આખાએ જોયું હશે કે શ્રીમતી સોનિયા ગાંધી જ્યારે લોકસભાની અંદર એમની સખત તબિયત ખરાબ હતી, તાત્કાલિક એમ્સમાં દાખલ કરવા જ્યારે ઓલા લાસ્ટ પર, ત્યારે અનસુરક્ષા ફૂડ સિક્યુરિટી બિલ માટે, એટલે જ્યારે ડૉક્ટર મનમોહનસિંહ અને કુમારી શૈલજાને બધા સાથે ગયા તો લોકસભાથી એમને સીધા એમ્સ લઈ ગયા, ત્યારે સૌથી પહેલો પ્રશ્ન મતદાન પૂરું થયું ત્યારે એમને પહેલો પ્રશ્ન પૂછ્યો કે ફૂડ સિક્યુરિટી બિલ પાસ હોય એ કોના માટે હતું? એ કોઈ ગાંધી વ્યક્તિ માટે કે સોનિયા ગાંધી માટે કે નહોતું? દેશના કરોડો ગરીબોને એનો લાભ મળે, કાયદાકીય લાભ મળે, એના માટે નહોતું. આ કમિટમેન્ટ દેશના સેવાના માટે છે. એ મેસેજ તમે લોકો સુધી લઈ જઈ શક્યા છો? સવાલ એ છે. બીજી વાત, મારે માનનીય બ્રજેશભાઈએ જે બીજી કીધી, કેવો કમિટમેન્ટ દેશ શાખાની અંદર સામાન્ય માણસના જીવનમાં પરિવર્તન આવે. મનરેગા યોજના વખતે દેશમાં પાયલોટ પ્રોજેક્ટ લાગ્યો, ત્યાં 64 જિલ્લાઓમાં લાગ્યો હતો શરૂઆતમાં, પછી આખા દેશમાં લાગુ કરવા માટે દેશ આખામાં, એ રાજસ્થાન હોય, કર્ણાટક હોય કે ઉત્તર પ્રદેશ હોય, કોંગ્રેસ પક્ષના ત્યારે ઉપાધ્યક્ષ તરીકે રાહુલ ગાંધી દેશના ખૂણે ખૂણે પડીને અને લોકો વચ્ચે જઈને મનરેગાના શું ફાયદા છે, દેશ આખામાં લાગુ પડે નહીં ત્યાંની વાત છે. એક મિનિટ, હું વચ્ચે નથી બોલ્યો, મને એમ લાગે છે આઈ થિંક, અને એ તો તમારે હશે જ કે જે મનરેગાને તમે ખાડા નહીં કહેતા હતા એ દેશના ગ્રામીણ અર્થતંત્રને, આ ભારત દેશને તરકી તરફ લઈ ગયા, એ તમારે સ્વીકારવું. સન્માન નિધિ, એટલે મને એમ લાગે છે, સન્માન નિધિ, શ્રમ સન્માન નિધિ, આયુષ્માન ભારત, અને એ કરો, પણ એ કરો, પણ મને એમ લાગે છે કે મનરેગા યોજના વિશ્વની ઐતિહાસિક યોજના સાબિત થઈને, તમે જે આર્થિક અધોગતિમાં જ્યારે દેશને નાખવા માંગતા હતા ત્યારે આ મનરેગા યોજનાએ દેશના આર્થિક અર્થતંત્રને ઉપર લાવ્યું હતું, એ આ સક્સેસ સ્ટોરી છે. આવું જ કમિટમેન્ટ સાથે રાજીવજીનું હતું, એક ગરીબ બાળકના જીવનમાં જ્યારે ગયા ત્યારે કે મને આવું શિક્ષણ ક્યારે મળશે, ત્યારે આ દૂન સ્કૂલ ટાઈપની સ્કૂલ દેશ આખામાં જવા નવોદય વિદ્યાર્થી, આજે હજારો બાળકો આઈઆઈટી, એનઆઈટી અને એનઆઈડીમાં ભણતા હોય, એ રાજીવજીનું. તમારા જે પ્લસ પોઈન્ટ છે એ તમે કેમ જનતા સુધી નથી લઈ જઈ શકતા? જનતા કેમ એમના મોઢેથી નથી બોલી શકતી? એ તો છે, કોમ્યુનિકેશન એમણે સુધારવું છે, પણ બે વાત શિરીષભાઈ અને બ્રિજેશજીએ કહ્યું એને બી જોડું છું, યુવા નેતૃત્વને આગળ કરવું અને કમિટમેન્ટ. આજે આ બધી ચર્ચામાં આપણે એક રાજ્યને યાદ નથી કરતા, એને છે આંધ્રપ્રદેશ, YSR એક જમાનામાં કોંગ્રેસમાં જ હતા અને યુવાન પણ હતા. હવે તમે તમારા ટોચના નેતૃત્વમાં વારસાગત સત્તા મળતી હોય તો તમારા નીચેના કાર્યકર કે જે તમને આંધ્રમાં સત્તા મળાવી હતી એના દીકરાને કેમ ના મળે વારસો? એ મુદ્દે એ જુદા પડ્યા હતા. એણે બિલકુલ આજે 3 વર્ષ એમણે મહેનત કરી, એમની પદયાત્રા સાચા રાજકારણીઓ જેવી પદયાત્રા નહીં, એણે અસલ પદયાત્રા છેલ્લા 3-3.5 વર્ષ કરી. આજે મુખ્યપ્રધાન ત્યાં બન્યા છે અને ચંદ્રબાબુનો સફાયો કરીને લોકસભામાં પણ ગયા છે. એ પણ કોંગ્રેસ, એ કોંગ્રેસમાં હતા અને એક યુવાન નેતા બની શકે એમ હતા. શિરીષભાઈએ બે ઉલ્લેખ કર્યો, આજે કેટલો ફરક પડ્યો તમે આજે કલ્પના કરો, ત્યારે બી આપણે ચર્ચા કરતા હતા, પછી થોડુંક એવું કન્વિન્સ બી થયા કે ઓકે, કોંગ્રેસની ગણતરી એ છે કે જૂનાને પણ સાથે રાખીએ, નવાને પણ સાથે રાખીએ. પણ આજે લુકિંગ બેક એમ લાગે છે કે તમે સિંધિયાને અને સચિન પાયલટને તમે બનાવ્યા હોત, તો જે મેસેજ ભાજપના કાર્યકરોમાં જાય છે કે સંઘવી હાઈસ્કૂલમાં કામ કરનારો કાર્યકર છે એ પક્ષનો પ્રમુખ બની શકે, અને તો એ જ રીતે અમારામાં સચિન પાયલોટ અને સિંધિયા છે મુખ્યપ્રધાન બની શકે. એ બંને સ્ટેટ જીત્યા ત્યારે પણ આપણે ખબર છે કે એ સીએમ પદની જે લડાઈ હતી તેમાં પણ કેટલો સમય વીતી ગયો, એટલે એમાં ત્યારે પણ એક ખોટો મેસેજ ગયો હતો જનતા સમક્ષ. લડાઈ ઓકે, લડાઈ થોડી ઘણી ચાલતી હોય છે કોંગ્રેસમાં, જાહેરમાં દેખાય છે, ભાજપની લડાઈ જાહેરમાં બહુ ઓછી દેખાય છે, એટલે લડાઈ જનતા તો જો દેખતા હોય સ્ટ્રેટેજિક રીતે વિચાર્યું યુવાનોને આગળ કરવાથી માંડીને અને મહેનત કરવાની બાબતમાં, એટલે એ પણ રાજકીય પક્ષોએ કરવું પડશે અને એના પરિણામો તમને બીજે દેખાય છે. અને એટલા માટે જ મેં YSR રેકરનો વાત કર્યો કે એમણે એકલા હાથે છેલ્લા 3-3.5 વર્ષ સુધી સતત મહેનત કરીને આજે એમણે સત્તા મેળવી છે. ઓકે, અને જ્યારે બ્રિજેશજી, જ્યારે રાહુલ ગાંધી પણ અધ્યક્ષ બન્યા હતા અને ત્યારે એમણે કહ્યું હતું કે ઓલ્ડ પાર્ટી અને આ યંગ હવે જે કાર્યકર્તાઓ છે તેમને લઈને આગળ જવામાં આવશે, પરંતુ એ હજુ પણ ક્યાંક દેખાઈ નથી રહ્યું. જેવી રીતે જ્યોતિરાદિત્ય સિંધિયાની વાત કરીએ, પાયલટની વાત કરીએ અને આવા ઘણા બધા છે જે એમની એજના છે, અને એ યંગ લીડરશીપ હવે જનતા પણ ઈચ્છી રહી છે, કારણ કે આ દેશ યુવા દેશ છે. જો સંધ્યા, કોંગ્રેસ બાબત એક પોઝિટિવ બાબત આપણે કહીએ તો કોંગ્રેસ પાસે યંગ લીડર્સની એક બહુ મોટી બેટરી છે જે અનફોર્ચ્યુનેટલી ભાજપ પાસે નથી, અને કોંગ્રેસ માટે આ મોટો ડિવિડન્ડ છે, અને લાભ કેવી રીતે ઉઠાવો આ કોંગ્રેસ લીડરશીપ ઉપર ડિપેન્ડ કરે છે. બટ બીજી બાજુ જે સૌથી મોટો ચેલેન્જ છે કોંગ્રેસ માટે, કેમકે ઘણા બધા જે રાજ્યો છે, પર્ટિક્યુલરલી તમે વાત કરો નોર્થ ઇન્ડિયાના, યુપી અને બિહાર જેવા રાજ્યો જ્યાં કોંગ્રેસ એક સમયે બહુ મજબૂત હતી, ત્યાં અત્યારે એને આખો સાંગઠનિક ઢાંચા જે છે ખતમ
ખતમ થઈ ગયા છે. જ્યાર સુધી તમે આ મોટા રાજ્યોમાં પાર્ટીને રિવાઇવ ના કરશો, જ્યાર સુધી ત્યાંના ઓર્ગેનાઇઝેશન બિલ્ડિંગ ના કરશો, ત્યાં સુધી આ દેશમાં તમે એકલા જ પોતાના દમ ઉપર આવી શકો આ તમે કલ્પના ના કરી શકો. આના માટે બહુ લેબર કરવું પડશે, બહુ મહેનત કરવું પડશે, અને સિંગલ ડાયરેક્શનલ અને પોતે રાહુલ ગાંધી માટે જે સૌથી મોટી લેસન છે કે આને આ ઇમેજ પ્રસ્થાપિત કરવું પડશે કે આ ફૂલ ટાઈમ પોલિટિશિયન છે, 24/7 પોલિટિશિયન છે, આ કેઝ્યુઅલ પોલિટિશિયન નથી. આ બાબતમાં છેલ્લા એક દાયકાથી ચર્ચા ચાલે છે. આ શબ્દો પણ યાદ રાખો કે સત્તા જહર છે, એવા ડાયલોગથી આખી વાર્તા શરૂ થઈ હતી. આ વાત જરૂર છે કે છેલ્લા બે વર્ષમાં રાહુલ ગાંધીની ઇમેજમાં ઇમ્પ્રુવમેન્ટ થયો છે, બટ આમાં ઘણું બધું કરવાનું અત્યારે બાકી છે. બાકી લોકો આ દેશના મોટા પાયાના જો લોકો છે આ ટ્રસ્ટ કરી શકે કે આ માણસ ખરેખર સિરિયસ છે. બિલકુલ બિલકુલ. જે સમય હતો ઇન્દિરા ગાંધીનો અને કહેવાતું હતું ઇન્ડિયા ઇઝ ઇન્દિરા, ઇન્દિરા ઇઝ ઇન્ડિયા, અને તેવો સમય ક્યાંક કોંગ્રેસ અત્યારે પણ ઝંખી રહી છે. દિલીપભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. જે દિલીપભાઈ, ઘણું બધું શીખવાનું કોંગ્રેસે આપની પાસેથી પણ છે, પરંતુ પ્લસ પોઈન્ટ જેવી રીતે બ્રિજેશજીએ પણ જણાવ્યો છે કે પ્લસ પોઈન્ટ તેમની પાસે છે કે યંગ લીડરશિપ છે, તેમની પાસે ઘણા બધા એવા ચહેરા છે જે આગળ લઈને જઈ શકે છે, અને જો તેમને આગળ કરવામાં આવે તો બીજેપી માટે આગળનો સમયમાં ફટકો પડી શકે તેમ છે. એક તો આજે હું એક નાફેડ જેવી એક દેશની મોટી સહકારી સંસ્થાની ચૂંટણીમાં રોકાયેલો હતો. તમામ રાજ્યના અને તમામ પક્ષના સહકારી અગ્રણીઓ જ્યારે બેઠા હતા ત્યારે ભાજપના અને એવા એક આગેવાને વાત કરી કે નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશમાં જેટલી સભાઓ કરી વિપક્ષના તમામ નેતાઓને ભેગા કરીને એની સભાઓ ગણીએ તો પણ નરેન્દ્રભાઈ જેટલી સભાઓ કોઈ કરી શક્યું નથી. એટલી સભાઓ મને અમિતભાઈએ કરી, અને વિપક્ષમાં કોઈ એક જણ નહીં, બધા મળીને પણ એટલી સભા નથી કરી. આ પ્રચાર પ્રચારની મહેનત આ પરિસ્થિતિમાં આ ઉંમરમાં એક યુવાનને શોભે એવી રીતે જે કરી રહ્યા છે અને કરેલી કામગીરીની વાત કરી શકે છે. એ વાત કોંગ્રેસ આજે અમે કર્યું આ કર્યું, પણ ભારતીય જનતા પાર્ટીએ છેવાડાના માનવીને ખાલી સૂત્રમાં નહીં, પછી આયુષ્યમાન ભારત હોય કે નરેન્દ્ર મોદી ખુદ ગણીને બતાવતા હતા, પેપર નહીં પરંતુ તેઓ મોઢે ગણીને બતાવતા હતા, અને લોકોને પણ ખબર પડી હતી કે હા, મારા ગામમાં શૌચાલય પહોંચ્યું છે, મારા ગામમાં વીજળી પહોંચી છે, મારા ગામ સુધી આ રસ્તો થયો છે તે નથી થયો. એટલે આ ક્યાંક લોકોના દિલ સુધી પહોંચ્યું છે, એ રસ્તો પણ દિલ સુધી ગયો છે. મારી દ્રષ્ટિએ ઓછો છે. મોદી સાહેબને અને અમિતભાઈની સ્ટ્રેટેજીમાં જે કરેલા કામોનો ઉલ્લેખ કર્યો હશે, પણ બેઝિકલી એમને આખું ઇલેક્શન જે છે એ સેન્ટિમેન્ટલ લેવલે મોદીની જે ફિલિંગ્સ છે એની સાથે જોડ્યું છે. અહીંયા સંધ્યાજી એક વાત એ પણ જોવા જેવી છે કે જે દિગ્ગજો જેને કોંગ્રેસના કેટલાય માજી મુખ્યમંત્રીઓના છોકરા ગોગોઈથી માંડીને સિંધિયાજી જેવા હારી ગયા છે. કહેવાનો મતલબ એ છે કે એક ડેવલપમેન્ટ એ પણ થયું કે જેનું ત્યાં પોતાનું ત્યાં આંધ્રપ્રદેશમાં બેઝ નથી એવા નાયડુજી વડાપ્રધાન માટે છેલ્લા ચાર દિવસથી ફરફર કરતા હતા. મતલબ કે કંઈ પે નિગાહે કંઈ પે નિશાના, ખરેખર ક્યાં શું હતું એ કોઈને ખબર નહીં. આજના એક્ઝિટ પોલ પછી ને આજના રિઝલ્ટ પછી કંઈક નવું નીકળ્યું. કુલ મળીને એવી સ્થિતિ આજના ભારતમાં નિર્માણ એવી થઈ ગઈ છે કે આજે સબળ વિરોધ પક્ષ કે જેની પાસે લોકસભાના 543 સભ્યોમાંથી ગઈ શકાય અથવા ગણી શકાય એવા સભ્યો હોય એની ગેરહાજરી છે, બધા ભેગા થઈને 200 થાય, વસ્તુ જુદી છે, ખૂબ ચિંતાની વાત છે. પણ એક વસ્તુ તો છે કે 2014 અને 2019માં મોદી સાહેબ અને અમિતભાઈની જીત જે છે ભારતીય જનતા પાર્ટીની એનડીએની, એ સાબિત કર્યું છે કે ઇવન સાથી પક્ષો પણ એમનું બ્લેકમેલિંગ નહીં કરી શકે, કારણ કે એમને પોતાની જાતથી થમ્પિંગ મેજોરિટી છે. એટલે પેલા સ્ટેટસ બિહાર અને બિહારના સ્પેશિયલ સ્ટેટસવાળી વાત પણ અત્યારે એગ્રેસિવલી નહીં આવે, નહીં શિવસેનાનું એવું થાય, સાચવશે એનડીએમાં ચોક્કસ છે. પણ આનાથી એક લેસન શીખવા મળશે કે જેમ વાત કરી બ્રિજેશજીએ કે 24/7 થી સ્ટ્રેટેજિકલી સતત અને 24 કલાક જો તમે ચૂંટણીને ગંભીરતાથી લો અને પ્રજાના પ્રશ્નોને વાચા આપો તો જ તમને જીત મળશે, નહીતર જીત એ સપનું થઈ જશે. બિલકુલ બિલકુલ. આ સાથે જે શિરીષભાઈ, મુખ્ય મુદ્દો આ વખતનો એ પણ હતો કે આ જે જોડી છે તેમણે જાતિગત સમીકરણો પણ તોડી દીધા છે. આપણે યુપીની વાત કરીએ, બિહારની વાત કરીએ, આ જાતિગત સમીકરણો જેના આધારે ચૂંટણી લડાતી હતી એ હવે તૂટવાની કગાર પર છે.
હા, અને એ બહુ જ એક રસપ્રદ ઘટના ભારતની રાજનીતિમાં બની છે. એવું નથી કે આપણા દેશની અંદર ક્યારેય જ્ઞાતિ જાતિના આધારે ચૂંટણીઓ નથી લડાતી. આપણે ત્યાં ગ્રામ પંચાયતથી માંડી ગ્રામ પંચાયતથી માંડીને લોકસભા સુધીની ચૂંટણીઓમાં આ બધા સમીકરણો મૂકવામાં આવતા હોય છે. પણ લોકસભાની ચૂંટણી જે છે એ થોડું એટલા માટે વિશિષ્ટ હોય છે કારણ કે એમાં મતદાતાઓનો સમૂહ બહુ મોટો હોય છે. એટલે એમાં કોઈ એક પર્ટિક્યુલર કમ્યુનિટી દરેક જગ્યાએ ડોમિનેટ કરી જાય એવું નથી બનતું હતું. પણ છતાં એમને સપા અને બસપાનું જે ગઠબંધન થયું એની પાછળની ગણતરી એ છે કે યાદવ, મુસ્લિમ, દલિત આ બધા એકઠા થાય અને એ લોકો જે છે એ ભાજપની વિરુદ્ધમાં જાય, એ પ્રકારનો એમનો ગેમ પ્લાન હતો. અને એમને એ મત નથી મળ્યા એ બહુ સીધું ઇન્ડિકેશન છે કે એવું નથી થયું. લોકોએ માત્ર જ્ઞાતિ જાતિના સમીકરણોના આધારે મત નથી આપ્યા, લોકોએ ભાજપને પણ મત આપ્યા, દલિતો પણ આપ્યા, મુસ્લિમોએ પણ આપ્યા, યાદવો પણ આપ્યા. ઇટ શોઝ. એટલે આ એક ટેસ્ટ કેસ છે અથવા કેસ સ્ટડી છે કે જે એવું સાબિત કરે છે કે ધીરે ધીરે આ દેશમાંથી આ પ્રકારની રાજનીતિનો અંત પણ આવી શકે. બિલકુલ બિલકુલ. સૌથી અગત્યનું જાતિગત સમીકરણો તૂટી રહ્યા છે. સંધ્યા, આના સાથે આ પણ ધ્યાન રાખવું જોઈએ કે આ જે સરકાર છે, પર્ટિક્યુલરલી આપ નરેન્દ્ર મોદીની વાત કરો યા પાર્ટીમાં અમિત શાહની વાત કરો, આ લોકો એક નયા ક્લાસ પણ ડેવલપ કર્યા છે પોતાની પાર્ટી માટે, જે ક્લાસ આપણે કહી શકાય બેનિફિશિયરી ક્લાસ. આ બહુ મોટો ક્લાસ છે, તમે આને ઇગ્નોર ના કરી શકો. જે તમામ કેન્દ્ર સરકારની મોટી યોજનાઓની લાભ જે લોકોને મળી છે આ બહુ કમિટેડ બેનિફિશિયરી ક્લાસ છે, જે તમામ કાસ્ટ ક્લાસની આ જે આખી ડિવાઇડ છે અને બ્લર કરી નાખ્યા છે. આના લીધે બહુ મોટો લાભ થયો છે. આ પણ ધ્યાન રાખો કે આજથી એક દાયકા પહેલા સુધી શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ, ઓબીસી આ બધું વર્ગો એવો હતો જેમાં કે ભાજપની કોઈ બહુ શાખ, બહુ પેઠ આખા દેશમાં ના હતી. બટ આ કમ્યુનિટીમાં, આ ક્લાસમાં ભાજપ આ તમામ વસ્તુઓ જોડે ઘૂસી ગયો છે. અને આ કોંગ્રેસ માટે સૌથી મોટો ચેલેન્જ છે, બીકોઝ એસસી એસટી આ બધી જે જનસંખ્યા હતી, આ બધી જે વોટર ક્લાસ હતી, એક સમય ટ્રેડિશનલી કોંગ્રેસ સાથે જોડાયેલી હતી. આપ ગુજરાતમાં જુઓ, જેટલા પણ ટ્રેડિશનલી ટ્રાઇબલ વિસ્તાર છે, શેડ્યુલ કાસ્ટ સ્ટ્રેન્થન વિસ્તાર છે, આમાં પણ કરારી હાર થઈ છે. જે જગ્યાએ પહેલા ભાજપ ઇરાદો ના કરી શક્યા હોત કે આ જીત મેળવી શકે, ત્યાં આખી જગ્યા કોંગ્રેસની સફાયા થઈ ગઈ. આ જે છે મને લાગે છે બહુ મોટો ગેમ ચેન્જર છે અને કોંગ્રેસ માટે આ બહુ મોટો ચેલેન્જ પણ છે. બિલકુલ. ફ્યુચર માટે આ જે જાતિગત સમીકરણો છે જે તૂટવાની કગાર પર છે, આપની પાસેથી જવાબ પણ લઈશું. પરંતુ આ હેડલાઇન્સ માટે મારા સહયોગી વિધાતા પણ મારી સાથે જોડાયા છે. અત્યાર સુધીના જે મુખ્ય સમાચાર છે તે લઈને આવી રહ્યા છે મારા સહયોગી વિધાતા. બિલકુલ સંધ્યા, હાલમાં